गढ़ा बीएपीएस मंदिर द्वारा ऑक्सीजन कॉन्सेंट्रेटर मशीननी अर्पण विधि। परम पूज्य महंत स्वामी महाराज की प्रेरणा थी बीएपीएस संस्था समग्र विश्वमान सेवाकीय प्रवृत्ति में अग्रेसर रही छे। समाज में ज्यारे जे प्रकार की सेवा की जरूरियात होय ए मुजबनी सेवा में बीएपीएस संस्था हमेशा तैयार रही छे। हाल कोरोना महामारी में दर्दियों माटे जरूरियात ऑक्सीजन, ऑक्सीजन बोटल, ऑक्सीजन कॉन्ट्रेटर मशीन, ऑक्सीजन सहित बेडवाड़ी होस्पिटल दर्दियों तेमना संबंधी के डॉक्टर्स माटे भोजन व्यवस्था आ तमाम सेवाओं में बीएपीएस ना संतो स्वयंसेवकों जोड़ाई गया छे। कोरोना मान हालनी परिस्थिति मान दर्दियों ने ऑक्सीजन नी जरूरियात ने लईने गंभीर हालाकी भोगवी पड़ती होय छे। घणा दर्दियों ने ऑक्सीजन नी सुविधा न मळवाने कारणे मृत्यु पण नोंधाया छे। तेवा संजोगों मान संस्था द्वारा ऑक्सीजन माटेना कोस्टर मशीन माटेना प्रयत्नों हाथ धराया। समग्र गुजरातना नाना नाना सेंटरों मां तेनुं वितरण थाय अने दर्दियों ने पूरती सुविधा मळे तेवुं आयोजन हाथ धरायुं, जेमां आजरोज गड्ढा खाते 14 मशीन अने मीटर अर्पण करवामां आव्या। गड्ढा ढसाना समग्र तबीबों के जेओ आ मशीन द्वारा दर्दियों ने ऑक्सीजन नी जरूरियात वखते प्राथमिक तबक्कामां सारवार आपी शके तेवा तबीबोए आ मशीनो अर्पण करवामां आव्या। आ अर्पण विधिना कार्यक्रममां शहेरना जाणीता डॉक्टर तेमज शहेरना सामाजिक राजकीय अग्रणीओ उपस्थित रह्या हता। उपस्थित तमाम अने आ मशीनने चलाववा अंगेनी संपूर्ण माहिती वीडियोना माध्यमथी आपवामां आवी हती। गढ़ा मंदिरना वडील अमृत प्रसाद स्वामी तथा कोठारी स्वामी श्री आध्यात्मिक स्वरूप स्वामीना हस्ते मशीन पूजन करवामां आव्युं हतुं। आजना कार्यक्रममां उपस्थित महानुभावो श्री किरीटभाई वटल, सुरेशभाई गोधाणी डो, सीख साहेब डो, कड़थिया साहेब वगैरे महानुभावोए पोताना वक्तव्यों द्वारा संस्थानी सेवाओं ने बिरदावी हती। अंतमां गढ़ा मंदिरना कोठारी आध्यात्मिक स्वरूप स्वामीए जणाव्युं हतुं के आ सेवा संस्थानो समाज उपर उपकार नथी पण अमारी फरजना भागरूपे आ सेवा करी रह्या छीए। समाजमां ज्यारे जरूर पड़े त्यारे आ संस्था कायम समाजनी पड़खे उभी रही छे। समाज अने संस्था जुदा नथी पण एक ज छे। समाजना कोई पण कार्यनी अंदर संस्थानी ज्यारे जरूर पड़े त्यारे आ संस्था खड़े पगे उभी रहे छे। આજે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા ગઢડા દ્વારા યાદવ સ્વામી અને મહંત સ્વામી દ્વારા આજે ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીનનો વિતરણનો જે પ્રસંગ આજે યોજવામાં આવ્યો છે, એમાં સમગ્ર ગઢડાના અને આજુબાજુના ડૉક્ટરોને આ મશીનનું વિતરણ કરવા માટે જે મોટું અનુદાન મળ્યું છે એ ખરેખર અત્યારની હાલની પરિસ્થિતિમાં કોરોનાથી સફરિંગ છે અને જેને ખાસ ઓક્સિજનની જરૂર છે એનું પ્રાણ પૂરવાનું જે આ મોટું કાર્ય કર્યું છે, આ ઉમદા કાર્ય કર્યું છે, એ આ સંસ્થાને હું ધન્યવાદ આપું છું। આ મશીનથી આજે કોરોના પીડિત અને અન્ય ઓક્સિજન જરૂરિયાતને લીધે જ્યારે માણસો ટપોટપ મરવા માંડ્યા છે અને જેને ઓક્સિજનને લીધે જે મૃત્યુ આવે છે એ ન આવે અને એના માટે આ સપોર્ટ માટે જે આ મશીન છે જેની કિંમત આશરે અત્યારે 60,000 રૂપિયા છે એ આ સંસ્થા દ્વારા ફ્રી ઓફ ચાર્જ ડૉક્ટરોને સેવા માટે મળ્યા છે। એટલે ડૉક્ટરોને પણ હું વિનંતી કરું છું કે આ સેવાભાવી સંસ્થા દ્વારા આપણને જે આ મશીન આપવામાં આવ્યા છે એ મશીનનો સદુપયોગ કરી અને આમાંથી પણ પોતે કમાઈ લેવાની નીતિ રાખવા કરતાં માણસોને ઓક્સિજન દ્વારા બચાવી લેવાની સ્થિતિ જે આ સંસ્થાએ આપણને આપી છે એ ભેટ આપણા માટે બહુ આનંદદાયક છે અને આનું આ જે કાર્ય છે આવા સંસ્થા દ્વારા આવા વિવિધ કાર્યો દ્વારા જે કંઈ સંસ્થા દ્વારા કાર્યો કરવામાં આવે છે એ સંસ્થાને આપણે ધન્યવાદ આપીએ છીએ। આ સંસ્થા છે અવારનવાર ભરપૂરમાં મોટા બધા પ્રસંગોમાં સંસ્કૃતિની અંદર એ સંસ્થા ખૂબ જ કાર્ય કરી રહી છે એ બદલ આ સંસ્થાને આપણે અભિનંદન આપીએ છીએ। સ્વામીજી, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ઓક્સિજન કોન્સેપ્ટ મશીનનો એના વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, એના વિશે તમે શું કહો? બીએપીએસ સંસ્થા દ્વારા કોરોના મહામારીની અંદર વિવિધ પ્રકારની બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે। એની અંદર અત્યારે દર્દીઓને સૌથી વધારે જરૂર ઓક્સિજનની પડી રહી છે અને નાના નાના ગામડાઓની અંદર આ બધી સુવિધાઓ ઉપલબ્ધ થવી એમાં ઘણો સમય લાગે અને દર્દીઓના મૃત્યુ પણ નોંધાતા હોય છે। એવા સમયમાં ઉપયોગી થાય એવા ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન જે દેશ પરદેશની વિવિધ સંસ્થાઓ દ્વારા સંસ્થાને મળેલા છે એ સમગ્ર ગુજરાતની અંદર આપણે એનું વિતરણ કરીને જે તે શહેરોની અંદર, જે તે ગામડાઓની અંદર જે ડૉક્ટરો આ પ્રકારની સારવાર આપતા હોય એ ડૉક્ટરોને આપણે આપીએ છીએ કે જે દર્દીની સેવામાં વાપરી શકે। આજે ગઢડાની અંદર જે ડૉક્ટરો આ પ્રકારના મશીનો વાપરી શકે એમ હોય કે તા
હોસ્પિટલની સુવિધા ધરાવતા હોય એવા ડૉક્ટરોને આ મશીનો આજે આપણે અર્પણ કર્યા છે. અત્યારે ગઢડાની અંદર 14 જેટલા મશીનો એ આપણને અત્યારે ઉપલબ્ધ થયા છે. ડિમાન્ડ ઘણી વધી છે, જેમ જેમ આવશે એમ આપણે બાકીના ડૉક્ટરોને પણ આપશું, કારણ કે આપણે આખા ગુજરાતની અંદર વેચવાના છે. હમણાં થોડા દિવસ પહેલાં સારંગપુર મંદિરના નીચેના જે બધા ગામડાઓ હતા એમાં 31 જેટલા મશીનો આપ્યા. આ જ રીતે ધારી, મહુવા, અમરેલી જેવા બધા નાના નાના સેન્ટરોમાં પણ આ મશીનો આપણે આપણી પાસે જેટલા ઉપલબ્ધ હતા એ બધાને વેચ્યા છે. આપણે આશા રાખીએ કે આ મશીનોના ઉપયોગથી દર્દીઓને સારામાં સારી સુવિધા મળે અને કેટલાય લોકોના જાન બચી જાય અને પોતાના પરિવાર સાથે લોકો હસતા રમતા રહે એવા પ્રમુખ સ્વામી મહારાજ, મહાન સ્વામી મહારાજના આશીર્વાદ સાથે આપણે આ સેવાની અંદર ચંપલાયું છે.